હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે સ્ટડી એજ્યુકેશન વિથ જીકે ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો એમએસ એક્સેલમાં ટેક્સ્ટને ફોર્મેટ કેવી રીતે કરવું તેના પર બનાવવામાં આવ્યો છે. એટલે કે કોઈ પણ ટેક્સ્ટ હોય તેને ફોર્મેટિંગ કરવું હોય તો કેવી રીતે કરી શકાય તેના પર બનાવવામાં આવ્યો છે. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. ઓકે, સૌથી પહેલું છે બોલ્ડ. તો આપણે કોઈ પણ ટેક્સ્ટને બોલ્ડ કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો એક હોમ ટેબની અંદર ફોન્ટમાં આપેલું છે બી કરીને, ત્યાંથી પણ કરી શકો. અધરવાઇઝ કંટ્રોલ ઝેડ આપું છું, કંટ્રોલ બી કરીને પણ તમે બોલ્ડ કરી શકો છો. ત્યાર પછી છે ઇટાલિક. કોઈ પણ ટેક્સ્ટ હોય તો તેને ઇટાલિક કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો કે અહીંયાથી પણ કરી શકીએ છીએ. અધરવાઇઝ શું કરી શકીએ? કંટ્રોલ આઈ તો પણ ઇટાલિક થઈ જશે. હવે કોઈ પણ ટેક્સ્ટ હોય તો તેની નીચે લાઈન કરવી હોય, અંડરલાઈન ડ્રો કરવી હોય તો કઈ રીતે કરી શકાય? તો ત્યાં સિલેક્ટ કરી અને ક્યાં જવાનું છે? અંડરલાઈન ઓપ્શન પર. અંડરલાઈન કરશું તો પણ અંડરલાઈન આવી જશે. અધરવાઇઝ શું કરવાનું છે? એની શોર્ટકટ કી શું છે? કંટ્રોલ યુ તો પણ અંડરલાઈન આવી જશે. ઓકે, ધેન આફ્ટર બેકગ્રાઉન્ડ કલર. તો જે પણ સેલ છે એની અંદર કલર લાવવો છે, ટેક્સ્ટના બેકગ્રાઉન્ડમાં કલર જોઈએ છે તો શું કરવાનું છે? તો અહીંયા બકેટ ડ્રો કરેલું છે અને યલો કલરનું દેખાય છે, ત્યાં જઈને પણ તમે કલર આપી શકીએ છીએ આપણે. ઓકે, તો અહીંયા જોયું એમ આપણે બેકગ્રાઉન્ડ કલર આવી ગયો છે. ધેન આફ્ટર શું છે? ફોન્ટ કલર. તો કોઈ પણ ટેક્સ્ટ છે, કોઈ પણ ફોન્ટ છે તેને કલર આપવો છે તો કઈ રીતે કરી શકાય? તો બકેટની બાજુમાં એ લખેલું છે ને એની નીચે રેડ કલર આવે છે, ત્યાં જઈને પણ આપણે કલર આપી શકીએ છીએ. ઓકે, તમારો કયો કલર ફેવરિટ છે? ઓકે, અત્યારે મેં રેડ આપ્યું છે. ઓકે, ધેન આફ્ટર છે બોર્ડર. ઓકે, તો શું કરવું છે? બોર્ડર જોતી છે. કોઈ એક સેલમાં જોતી હોય તો પણ કરી શકીએ અને મોર ધેન વન સેલમાં બોર્ડર કરવી હોય તો પણ કરી શકીએ છીએ. અત્યારે આપણે એક સેલમાં જોઈએ. ઓકે, હું આપું છું ઓલ બોર્ડર. તો અહીંયા જુઓ, જે પણ બોક્સ છે આપણે ઝૂમ કરીને થોડું જોઈ લઈએ તો બોર્ડર આવી જાય છે. ઓકે, અને વધારે મોર ધેન વનમાં પણ આપણે જોઈ લઈએ ઓલ બોર્ડર તો આપણે જોઈ શકીએ છીએ બધે પણ બોર્ડર આવી જાય છે. ઓકે, અત્યારે હું શું કરું છું? કંટ્રોલ ઝેડ આપી દઉં છું. ઓકે, ત્યાર પછી છે ફોન્ટ. હવે માનો કે મારે આ ફોન્ટ નથી જોતા તો શું કરવું છે? તો કે કોઈ બીજા ફોન્ટ યુઝ કરવા છે તો ક્યાં જવાનું છે? અહીંયા ફોન્ટમાં, અને ત્યાં ડિફરન્ટ જેટલા પણ ફોન્ટ આપ્યા હોય આપણે યુઝ કરી શકીએ છીએ. ઓકે, આ એક થયું. હજી બીજામાં પણ આપણે જોઈ લઈએ કયા. ઓકે, તો આપણે બે અલગ અલગ ફોન્ટ પણ જોઈ શકીએ છીએ. હવે શું કરી? તો કે આ ફોન્ટની સાઇઝ ઇન્ક્રીઝ અને ડિક્રીઝ પણ કરી શકાય છે. જો જ્યાં પણ મોટો એ લખ્યો છે તેનાથી શું થાય છે? ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ આપણે જોઈ શકીએ છીએ ઇન્ક્રીઝ થાય છે. સેમ એઝ એની બાજુમાં નાનો એ આપેલો છે તો ત્યાં શું થાય છે? ડિક્રીઝ ફોન્ટ સાઇઝ થાય છે. યસ, રાઈટ. અને ત્યાંથી નથી કરવું તો અહીંયાથી પણ ફોન્ટ સાઇઝમાંથી પણ આપણે પર્ટિક્યુલર સાઇઝ આપી શકીએ છીએ. સી ઓકે. ઓકે, ત્યાર પછી શું જોઈએ છીએ? તો કે ટેક્સ્ટ. બરોબર, હવે ટેક્સ્ટને મારે શું કરવું છે? તો કે આ જ ટેક્સ્ટને મારે એક કરતા વધારે સેલને મર્જ કરીને વચ્ચેની સાઈડ લાઈક જોઈએ છે તો ક્યાં જશું?
તો કે અલાઇનમેન્ટની અંદર એટલે કે હોમ ટેબમાં અલાઇનમેન્ટમાં જવાનું છે ને ત્યાં મર્જ એન્ડ સેન્ટર આપું છું. બરોબર છે, એટલે શું થઈ ગયું? મર્જ થઈ ગયું. બરોબર, જેટલા 5 સેલ આપણે યુઝ ભેગા કરીને શું કર્યું? એને મર્જ કરી નાખ્યું. હવે શું કરવાનું છે? તો કે હવે આપણે એને અલાઇનમેન્ટ જોઈ લઈએ. બરોબર, આ શું છે? ઓકે, ક્યાં આવે છે? ટોપ, મિડલ અને બોટમમાં આવે છે. આ કેવી રીતે છે? વર્ટિકલ અલાઇનમેન્ટ છે. પછી તો કે આ ક્યાં આવે છે? તો કે લેફ્ટ, મિડલ અને રાઈટમાં આવે છે. તો એ કેવા હતા? હોરિઝોન્ટલ અલાઇનમેન્ટ. બરોબર, હવે શું છે? તો કે અહીંયા ટેક્સ્ટને કયા ઓરિએન્ટેશનમાં જોઈએ છે? તો એના માટે છે આ શું છે? વર્ટિકલ ટેક્સ્ટ. ત્યાર પછી રોટેટ ટેક્સ્ટ. ઓકે, પછી રોટેટ ટેક્સ્ટ ડાઉન, એન્જલ ક્લોકવાઇઝ. બરોબર, કાઉન્ટર ક્લોકવાઇઝ. ઓકે, અને આપણે જે પણ પાછું લાવવું હોય તો હું શું કરી દઉં છું? અત્યારે કંટ્રોલ Z આપી દઉં છું. થઈ ગયું. હવે ફોર એક્ઝામ્પલ આને શું કરું છું? તો કે મર્જ એન્ડ સેન્ટરમાંથી પાછું ડીમર્જ કરી નાખ્યું છે મેં. હવે અહીંયા આપણે એક વસ્તુ જોવાની છે, એ માટે હું ટાઈપ કરી લઉં. તો હવે જોઈ શકીએ છીએ આ સેલમાં જે પણ ટેક્સ્ટ લખેલું છે એ કેવું થાય છે? તો કે સેલની બહાર જતું રહે છે. પણ એવું ના થાય અને એ જ સેલમાં આવે તો શું કરવાનું? તો કે એના માટે વ્રેપ્ડ ટેક્સ્ટ. એટલે જોઈ શકીએ છીએ શું થાય છે? કોલમની જે પણ હાઈટ છે એ કેવી રહે છે? એઝ ઇટ ઇઝ રહે છે. પણ રોની હાઈટ છે એ કેવી થઈ જાય છે? વધી જાય છે. અને એક જ સેલ મોટું થઈ જાય છે અને એક જ સેલમાં બધું લખાણ આવી જાય છે, બધું ટેક્સ્ટ આવી જાય છે. ઓકે, હવે આ શું છે? તો કે ડિક્રીઝ ઇન્ડેન્ટ અને ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ. એટલે શું થશે? ટેક્સ્ટની આગળ આપણે ઇન્ડેક્સ કહીએ છીએ એ ટાઈપનું શું કરશે? સ્પેસ વધતી જશે. ડિક્રીઝ કરશું તો સ્પેસ ઘટતી જશે. ઓકે, એટલે અલાઇનમેન્ટ આખું થઈ ગયું અને શું થઈ ગયું? ફોન્ટ પણ આખું થઈ ગયું. હવે શું જોવાનું છે? નંબર. ઓકે, અહીંયા શું કરું છું? નંબરને સિલેક્ટ કરું છું અને ત્યાર પછી શું આપું છું? તો કે ઇન્ક્રીઝ ડેસિમલ. એટલે તમે જોઈ શકો છો જે પણ આપણે નંબર લખ્યા હતા એની પાછળ શું થાય છે? 0 ઇન્ક્રીઝ થાય છે. બરોબર, ડિક્રીઝ ઇન્ડેન્ટ આપીશ તો પણ થશે ઇન્ક્રીઝ ડિક્રીઝ. ઓકે, ત્યાર પછી શું જોઈએ છીએ? હવે અહીંયાથી પણ આપણે આને ફોર્મેટ આપી શકીએ છીએ નંબરને. તો એ માટે શું કરવાનું છે? અત્યારે અહીંયા ડેટ લીધી છે. બરોબર, હવે એ ડેટની આખી ફોર્મેટ છે એ ચેન્જ કરવી છે. મારે આ ટાઈપની ડેટ ફોર્મેટ જોતી નથી. તો તેના માટે શું કરવાનું? અહીંયા ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ડેટ. ઓકે, હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ ટાઈપ આપણને ડિસ્પ્લે થાય છે. તો કયા ટાઈપની ડેટ જોતી છે? તો ફોર એક્ઝામ્પલ આ લઈએ. નહીં, એ નથી જોઈતી, આ જોઈએ છે. ઓકે, ચાલો આ જ લીધી અને અહીંયા શું આપી દઉં છું? ઓકે, એટલે આપણે જોઈ શકીએ છીએ કે આખી ડેટ આવી ગઈ 8 સપ્ટેમ્બર 2022 અને 9th સપ્ટેમ્બર 2022. હવે શું જોઈએ છે? તો કે આ જેટલા પણ નંબર છે એને મારે શું કરવું છે? તો કે એની આગળ કઈ કરન્સીનું છે, રાઈટ, એ જોઈએ છે. તો એ માટે અહીંથી પણ જઈ શકાય છે અને અહીંયાથી પણ જઈ શકાય છે નંબર ફોર્મેટમાં, જે આપણે પહેલા પણ જોયું હતું. ને એ સિવાય શું કરી શકીએ છીએ? Ctrl+1 પણ પ્રેસ કરીને પણ ફોર્મેટ સેલનું આખું ડાયલોગ બોક્સ લાવી શકીએ છીએ.
ઓકે, હવે ક્યાં જવાનું છે? કરન્સીમાં. ઓકે, કરન્સીમાં શું કરી શકીએ તો કે સિમ્બોલ ચેન્જ કરવો હોય તો પણ અહીંયાથી કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ આપણે અત્યારે નંબર લઈએ છીએ તો આવી ગયું. હવે મારે એને ચેન્જ કરવું છે તો અહીંયાથી પણ કરન્સી ચેન્જ કરી શકીએ છીએ, લાઈક ડોલર, યુરો, રાઈટ, રૂપીસ પણ રાખી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે હોમ ટેબની અંદર ફોન્ટ કે જેમાં બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન, બેકગ્રાઉન્ડ કલર, ફોન્ટ કલર, બોર્ડર, ફોન્ટ 1, ફોન્ટ 2, ફોન્ટની સાઇઝ, બરોબર, આ બધું જોયું. ત્યાર પછી શું જોયું તો કે અલાઇનમેન્ટ, બરોબર, ટેક્સ્ટની લેફ્ટ, રાઈટ, મિડલ, બોટમ, અપ, બરોબર, આ અલાઇનમેન્ટ જોયા. એઝ વેલ એઝ આપણે શું જોયું તો કે ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ અને ડિક્રીઝ ઇન્ડેન્ટ જોયું. ત્યાર પછી મર્જ એન્ડ સેન્ટર જોયું, વ્રેપ ટેક્સ્ટ જોયું. ત્યાર પછી તો કે નંબર જોયા. નંબરમાં શું શું જોયું? ઇન્ક્રીઝ ડેસિમલ અને ડિક્રીઝ ડેસિમલ જોયું. કરન્સી છે એ એડ કરવી હોય તો કઈ રીતે કરી શકાય એ પણ જોયું. તો આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.